નમસ્કાર. ઓનલાઈન મીટિંગમાં કઈ રીતે જોડાવવું? ઘરે બેઠા ઓનલાઈન મીટિંગ કઈ રીતે કરવી? તો મિત્રો, સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ માઇક્રોસોફ્ટ ટીમ્સ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ સ્કૂલ હોય, ઓનર હોય, તેઓએ તમને વોટ્સઅપ કે ઈમેલ દ્વારા લિંક મોકલી હશે. આ લિંકનો ઉપયોગ કરી આપણે જોડાઈ શકીશું. ત્યારબાદ એપ્લિકેશન ટીમ્સ ખોલવી, સાઇન ઇન થવાનું રહેશે. ઈમેલ આઈડી નાખવાનું રહેશે. ત્યારબાદ આપણે પાસવર્ડ નાખવાનું રહેશે. પાસવર્ડ નાખ્યા બાદ સાઇન ઇન થવાનું રહેશે. આ રીતે જે ઓનર હશે એ ઓનરે આપણાને મોકલી હશે, એના દ્વારા આપણે સાઇન ઇન થઈ શકીશું. જે પણ ગ્રુપ હશે એ ગ્રુપમાં આપણે જોઈન થઈ શકીશું. એ ગ્રુપના મેમ્બરો કેટલા છે એ પણ જોઈ શકીશું. ઓનર કોણ છે એ પણ આપણે જોઈ શકીશું. એમાં આપણે ચેટ કરી હશે, પર્સનલ ચેટ પણ આપણે કરી શકીશું. એમાં શું શું એક્ટિવિટી થઈ છે એ પણ આપણે જોઈ શકીશું. ફાઇલ્સ પણ જોઈ શકીશું. અન્ય મીટિંગ નોટ્સ પણ આપણે જોઈ શકીશું. આ રીતે પર્સનલ કોલ પણ કરી શકીશું અને ફાઇલ પણ એટેચ કરી શકીશું. આ રીતે ઘરે બેઠો કોઈ પણ ઓનલાઈન મીટિંગ કરી શકીશું. તાલીમમાં પણ આપણે ભાગ લઈ શકીશું. લોકડાઉનના સમયે તાલીમ કરી ઘરે બેઠો સમયનો સદુપયોગ પણ કરી શકીશું. શિક્ષણમાં પણ આ એક ખૂબ જ ઉપયોગી